તો પરવળનું નવું અને સ્વાદિષ્ટ શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ પરવળ લીધેલા છે। તો પહેલાં તો પરવળને એકદમ સારી રીતે ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે। હવે પરવળ સમારી લેશું। આગળ અને પાછળનો ભાગ આ રીતે અલગ કરી લેશું અને પરવળની છાલ ઉતારી લેશું। પરવળની છાલ એકદમ જાડી હોવાથી ચડતા વધારે વાર લાગે છે, એટલે આ રીતે છાલ ઉતારીને જ પરવળનું શાક બનાવવાનું। આ રીતે પરવળની છાલ ઉતારી લીધી છે। હવે બે ભાગ કરી અને ટુકડા કરી લેશું। અહીંયા જો તમારે પરવળની અંદરના બિયા જાડા હોય ને તો કાઢી લેવાના, બાકી આ રીતે જ પરવળની લાંબી સ્લાઇસમાં સમારી લેવાનું। અહીંયા જુઓ કે એકદમ કૂણું હોવાથી પરવળના અંદરના બિયા હું અલગ નથી કરતી। તો આ રીતે જ બધા જ પરવળની છાલ ઉતારી અને લાંબી સ્લાઇસમાં સમારી લેશું। તો અહીંયા બધા જ પરવળ સમારી લીધા છે અને મારા પરવળ મોટે ભાગે એકદમ સરસ કૂણા હોવાથી અંદરનો ભાગ મેં બિલકુલ અલગ નથી કરેલું। હું તમને લગભગ દરેક શાકમાં ટકોર કરતી હોઉં છું કે તમે ઉપરની છાલ અને અંદરનો બધો ગરબ કાઢી નાખો ને તો શાકનો કોઈ મતલબ જ નથી રહેતો। એટલે પરવળનું શાક બનાવવામાં પણ અંદર જો તમારે પાકા બિયા હોય ને એ જ અલગ કરવાના, બાકી આ રીતના સમારી લેવાનું, જેથી તમને પરવળનો પૂરેપૂરું બેનિફિટ મળશે। તો સમારેલું પરવળ છે આપણે એક બાઉલમાં લઈ લેશું। હવે શાક બનાવશું। શાક બનાવવા માટે ગેસ પર કઢાઈ મૂકેલી છે। કઢાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું, સાથે અડધી ચમચી જીરું પણ ઉમેરી દેશું। રાઈ જીરું એકદમ સરસ કકડે એટલે હિંગ ઉમેરશું અને સાથે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું, જેમાં મેં 7 થી 8 કળી લસણ લીધેલી છે, એક લીલું મરચું અને એક ટુકડો આદુનો ઉમેરેલો। આદુ મરચાં અને લસણ પણ તેલ સાથે એકદમ સરસ કકડાવી લેવાના। અને આદુ મરચાં અને લસણ મેં બારીક નહીં પીસતા, આ રીતે અધકચરા ખાંડી લીધેલા છે। કડાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સરસ કકડી ગઈ છે। સમારીને રાખેલા પરવળ છે એ કડાઈમાં ઉમેરી દેશું। હળવે હાથે તેલ સાથે મિક્સ કરી દેશું। આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ પરવળનું ખૂબ જ મહત્વ છે। તો શાક તમે આ રીતે બનાવશો બિયા કાઢ્યા વગર તો વધારે તમને ફાયદો રહેશે। હવે શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું। મીઠું પરવળ સાથે એકદમ સરસ મિક્સ કરી દેશું। અત્યારે આપણે એકલું મીઠું ઉમેરી અને પરવળને ચોળવી લેશું। શાકનો એક ચટપટો અને સ્વાદિષ્ટ મસાલો તૈયાર કરવાનો છે। તો મીઠું પરવળ સાથે એકદમ સરસ મિક્સ કરી દીધું છે। ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દીધી છે અને ઢાંકણ ઢાંકી દેશું। પરવળ સોફ્ટ થાય ત્યાં સુધીમાં શાક માટે એક ચટપટો અને સ્વાદિષ્ટ મસાલો તૈયાર કરી લઈએ। તો મસાલો બનાવવા માટે અહીંયા એક મિક્સર જાર લીધેલો છે। મિક્સર જારમાં થોડાક જ પાપડી ગાંઠિયા લીધેલા છે એ ઉમેરી દેશું। પાપડી ગાંઠિયાની જગ્યાએ તમે ચવાણું, સેવ કે ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો। સાથે 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે, 1 ચમચી સફેદ તલ અને સાથે 1 ચમચી જેટલી વરિયાળી લીધેલી છે। બધી જ સામગ્રી પીસી લેશું, પણ આ સામગ્રી આપણે એકદમ ફાઇન પાવડર નથી કરવાનું, રફલી પીસવાનું છે। અહીંયા બધી જ સામગ્રી રફલી પીસી લીધી છે, પ્લેટમાં લઈ લેશું। હવે સાથે મસાલા કરી લેશું। 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું। આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું। 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સાથે અડધી ચમચી ગરમ મસાલો પણ ઉમેરી દેશું અને ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું। બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ કરી લેશું। આ રીતે મસાલો બનાવી અને તમે ફ્રીજમાં 2 થી 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો। પણ મસાલો જો તમારે સ્ટોર કરવો હોય તો એમાં કોથમરી નહીં ઉમેરવાની। જ્યારે તમે મસાલાનો ઉપયોગ કરો ને ત્યારે કોથમરી ઉમેરી દેવાની। કોઈ પણ શાક બનાવો ઇન્સ્ટન્ટ આ મસાલો તૈયાર હશે તો તમારું શાક ફટાફટ તૈયાર થઈ જશે અને સ્વાદિષ્ટ પણ બનશે। તો અહીં આપણો ચટપટો અને સ્વાદિષ્ટ મસાલો તૈયાર થઈ ગયો છે। હવે કડાઈમાં ઉમેરેલા પરવળ પણ જોઈ લઈએ। અહીંયા થોડી વાર પછી પરવળ ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે પરવળનો કલર ચેન્જ થઈ ગયો છે અને ચમચાથી પ્રેસ કરતાં તમે જોઈ શકો છો કે આરામથી પરવળ કટ થઈ જાય છે। કૂણા પરવળ હશે ને તો વગર પાણીએ તમારું શાક એકદમ સરસ તૈયાર થઈ જશે।
હવે જે આપણો ચટપટો મસાલો તૈયાર કરીને રાખેલો છે એ મસાલો પરવળ સાથે ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું. અહીંયા મસાલો પરવળ સાથે ઉમેરતા શાક થોડું ડ્રાય લાગી રહ્યું છે, તો થોડું જ પાણી ઉમેરશું, વધારે પાણી નથી ઉમેરવું, જેથી શાક થોડું રસરસતું બને અને મસાલો શાકમાં સરસ મિક્સ થઈ જાય. હળવા હાથે બધું મિક્સ કરી લેશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર પરવળમાં આવી જાય. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ બધું છૂટું પડી ગયું છે અને મસાલો પરવળ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો છેલ્લે શાકમાં 1 ચમચી ખાંડ ઉમેરશું. ખાંડ નાખવી ટોટલ ઓપ્શનલ છે, પણ આ શાક થોડું ખાટું મીઠું અને ચટપટું વધારે સરસ લાગે છે. અડધા લીંબુનો રસ ઉમેરશું. હળવા હાથે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતની ઝંઝટ વગર ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે પરવળનું સ્વાદિષ્ટ શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ઉપર થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું તો તૈયાર છે એકદમ નવા ચટપટા મસાલા સાથે પરવળનું શાક. આ શાકમાં આપણે ડુંગળી કે ટમેટાનો ઉપયોગ નથી કરેલો, તો પણ આ શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે મસ્ત મજાનું બનેલું પરવળનું શાક કેવું લાગ્યું. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.